हेलो फ्रेंड्स, स्वागत है तमारू हर्षा कुक गुजराती चैनल में। आज આપણે બનાવીશું ઓછી મહેનતે અને ઓછી મિનિટોમાં તૈયાર થઈ જાય એવા ગુજરાતી ફરસાણ પાત્રા। તમે જોઈ શકો છો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ ઇઝી બની જાય એવા ટેસ્ટી એવા પાત્રા બનાવીશું। તો બીજી બધી જ રીત તમે ભૂલી જશો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। એ પહેલાં તમને જો મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો એના માટે મેં અહીંયા અળવીના પત્તા લીધા છે। આ અળવીના પત્તા તમને કોઈપણ માર્કેટમાં આસાનીથી મળી જશે। તો આ રીતે આપણે નાના પત્તા હોય એવા પસંદ કરવાના। જો મોટા પત્તા હોય તો એની બધી નસો આપણે કાઢી લેવાની, અને જો આ રીતે નાના પત્તા હોય તો એને બધી આ રીતે ભેગા કરી લેવાના, અને એની નસો આપણે એકી સાથે જ કાઢી લઈશું અને કામ થોડું આસાન બનાવીશું। તો આ રીતે ડબલ કરી ફોલ્ડ કરી દઈશું એટલે બધી નસો એકસાથે ભેગી થઈ જશે, અને એને આ રીતે ચપ્પાથી આપણે કાઢી લેવાની। તો આસાનીથી એકી સાથે બધી જ નસો આપણી નીકળી જશે। તો આ રીતે આપણે રોલ વાળી અને એને આપણે કટ કરીશું। તો આ રીતે કામ આપણું એકદમ સરળતાથી ઝડપથી થઈ જશે। તો આ રીતે આપણે એક ચપ્પાની મદદથી એને પતલી સ્લાઇસમાં આપણે કટ કરીશું। તો આ રીતે બધી સ્લાઇસ પતલી પતલી આપણે કટ કરી લેવાની। તો ખૂબ જ સરસ એવા પાત્રા આપણા ઝડપથી બની જશે। તો મિત્રો એક વખત જરૂરથી આ રીતે ટ્રાય કરજો। તો બધા જ આ રીતે કટ કરી લેવાના। જો તમને ચપ્પાથી ન ફાવે તો અહીંયા તમારે એક બીજી ટ્રિક્સ પણ બતાવું છું, એનાથી આપણે કટ કરી લેવાના। તો આ રીતે પતલી પતલી બધી સ્લાઇસ આપણી તૈયાર છે। તો હવે આપણે જો તમને ન ફાવે ચપ્પાથી તો તમારે આ કાતરથી પણ આ રીતે સ્લાઇસથી કટ કરી શકો છો। તો આપણે બધા જ અળવીના પત્તાને કટ કરી લીધા છે। તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા અળવીના પત્તા લીધા હતા, એ બધા જ કટ થઈ ગયા છે। તો અને હવે હું આગળની પ્રોસેસ કરીએ તો એના માટે એક લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો અને પેસ્ટ બનાવીને એક બાજુ કરી દઈએ। અને હવે એક બાઉલ લીધો છે, એમાં હું કપના મેઝરમેન્ટથી તમને બતાવી દઉં। તો અહીંયા 3 કપ જેટલા અળવીના પત્તા મારે થયા છે। તો મેઝરમેન્ટ કરી લઈશું તો આપણને ચણાનો લોટ લેતા ફાવશે, એટલે અહીંયા આપણે મેઝરમેન્ટ કરી લેવાનું। તો તમે જોઈ શકો છો 3 થયા એટલે એની સામે આપણે ચણાનો લોટ ઉમેરતા ફાવે। તો અહીંયા પહેલાં આપણે બધા મસાલા કરી લઈએ। એના માટે લીલા ધાણા ઉમેર્યા છે, અને જે મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી અને એ રાખી હતી એ ઉમેરી દીધી। અહીંયા 1 ચમચી મોટી ભરીને આપણે ધાણા જીરું પાવડર લીધો છે। અડધી ટીસ્પૂન લાલ મરચું, અહીંયા લીલું મરચું લીધું હતું એટલે આપણે લાલ મરચું ઉમેરવામાં થોડું ધ્યાન રાખવાનું। અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું। અને હવે આપણે એમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, જેથી એકદમ આપણે જ્યારે વઘારીએ ત્યારે એકદમ ક્રિસ્પી એવા થશે। તો અહીંયા આપણે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને હિંગ ઉમેરીશું 5 ચમચી જેટલી। અને હવે આમાં આપણે થોડો અજમો ઉમેરીશું એટલે પચવામાં ખૂબ જ સરળતા રહે। હવે આપણે એમાં ઉમેરીશું ગોળ। તો અહીંયા 3 ચમચી જેટલો મેં ગોળ ઉમેર્યો છે। ગોળ અને ખટાશનું પ્રમાણ થોડું વધારે ઉમેરવાનું, જેથી એકદમ સરસ લાગે, સ્વાદિષ્ટ। હવે આપણે એમાં ઉમેરીશું 1.5 કપ જેટલો ચણાનો લોટ। તો અહીંયા મેં તૈયાર બેસન આવે એ લીધેલો છે। તો અહીંયા 3 કપ અળવીના પત્તા થયા હતા, એની સામે આપણે 1.5 કપ જેટલો ચણાનો લોટ લેવાનો। અને હવે એમાં ઉમેરીશું આંબલીનું પાણી। તો આંબલીનું પાણી મેં અહીંયા કરીને મૂકેલું હતું। અહીંયા આંબલીને 2-3 કલાક પહેલાં પલાળી અને એને ઉકાળી અને પલ્પ બનાવી લીધો હતો, એ ઉમેરી દીધો। તો અહીંયા ગોળ અને આંબલીનું પાણી બંને ઉમેરશો એટલે તમારા પાત્રા ખૂબ જ સરસ અને ટેસ્ટી એવા તૈયાર થશે। એમાં આપણે 3 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું, એટલે ખાવામાં થોડા સોફ્ટ રહે। બધું સારી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે બેટરને તૈયાર કરી લઈએ। તો અહીંયા છે ને એકદમ સરળ રીત બીડા વાળવાની કે ખીરું પાથરવાની કે ખીરું બનાવવાની કોઈ ઝંઝટ વગર જ આ પાત્રા આપણા તૈયાર થશે। તો અહીંયા બેટરને થોડું હંમેશા ઢીલું રાખવાનું, કેમ કે આમાં આપણે ઈનો કે સોડા ઉમેરવાના નથી, એટલે બેટર થોડું ઢીલું હશે તો ખાવામાં સરસ પોચા એવા તૈયાર થશે। તો બેટર તૈયાર છે। અહીંયા આપણે
ઢોકળિયાની 2 થાળી છે એને આપણે ગ્રીસ કરી લેવાની આ પ્લેટને. તો આ રીતે ગ્રીસ કરી અને હું આમાં બનાવી રહી છું. તો હવે બનાવેલું જે બેટર છે એને ટ્રાન્સફર કરી અને આ બંને પ્લેટમાં આપણે પાથરી દઈશું. તો એકદમ ઇઝી મેથડથી આ પાત્રા જો બનાવશો તો તમારા 20 થી 25 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ક્યારેય ન બનાવ્યા હોય તો આ પાત્રા તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો બંને થાળીમાં આપણે બધું જ બેટર આપણે ટ્રાન્સફર કરી અને પાથરી દઈશું. તો આ રીતે બંને પ્લેટમાં લીધા પછી આપણે એને બધી રીતે સરખું કરી દેવાનું આ રીતે ફેલાવીને. તો આ રીતે બંને પ્લેટમાં આપણે કરી લઈશું. અને હવે આપણે ઉપરથી થોડા તલ નાખીશું એટલે દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગશે. તો આ રીતે ઉપરથી તલ ઉમેરી અને મેં પહેલેથી જ અહીંયા ગેસ ઉપર ઢોકળિયું પાણીથી ગરમ કરવા મૂકી દીધું હતું. તો એમાં આપણે મૂકી દઈશું. તો પહેલાં હંમેશા નાની પ્લેટ મૂકવાની. પ્લેટ મૂક્યા પછી આપણે બીજી પ્લેટ એના ઉપર જ રાખી દઈશું. તો એક સાથે આપણા બધા જ પાત્રા તૈયાર થઈ જશે. તો મિત્રો આપણે એને ઉપર બીજી પ્લેટ રાખી દઈએ અને ઢાંકણ ઢાંકી દઈશું. તો મિત્રો અહીંયા ઢાંકણ ઢાંકવામાં આપણે ઉપર કપડું ઢાંકણ ઉપર લપેટીને જ ઢાંકીશું, કેમ કે જે ઉપર પાણી વળે એ આપણા પાત્રામાં ન પડે. તો અહીંયા આપણે 20 મિનિટમાં કૂક થવા દઈશું. તો 20 મિનિટ પછી હું તમને બતાવી દઉં કે તમે જોઈ શકો છો આ પાણી જે પડ્યું છે એ બધું કપડાએ ચૂસી લીધું છે એટલે આપણા પાત્રા એકદમ સેફ્ટ છે, પાત્રા ઉપર પાણી નથી પડ્યું. હવે આપણે એક નાઈફની મદદથી એને ચેક કરી લઈશું. તો નાઈફ આપણી ક્લીન નીકળી છે એટલે આપણે એને ઠંડા થવા દઈશું અને 20 મિનિટ ઠંડા થયા પછી આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે કટ કરી લેવાના. તો નાના નાના બાઇટમાં મેં કટ કરેલા છે એ તમને હું બતાવી દઉં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા પાત્રા તૈયાર છે. તો એને આપણે આ રીતે કાઢી લેવાના. તો આસાનીથી નીકળી જાય છે, પ્લેટ પણ એકદમ ક્લીન નીકળે છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા એક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરવાની, થોડા તલ ઉમેરીશું અને હવે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી અને બનાવેલા પાત્રાના બાઇટ્સ ઉમેરી દઈશું. તો મિત્રો આ રીતે એને હલાવી અને થોડા મિક્સ કરી લેવાના અને એક બાજુ થવા દેવાના. પહેલાં એક બાજુ થાય એટલે થોડા ક્રિસ્પી થાય એટલે બીજી બાજુ પણ થોડા ક્રિસ્પી કરી લેવાના. તો ખાવામાં ખૂબ જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા મુઠિયા તૈયાર છે. તો મિત્રો એને સર્વ કરી લઈએ. તો તમે ક્યારે બનાવો છો એ કમેન્ટ કરીને મને ચોક્કસથી બતાવજો અને કેવી લાગી છે આજની રેસીપી એ મને કમેન્ટ કરજો. તો સારી લાગી હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.